નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 4 ગુજરાતી વિષયની અંદર એક સરસ મજાનો પાઠ ભણવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એ પાઠનું નામ શું છે? તો એક વસ્તુ તમે વિચારો કે તમને જ્યારે કોઈ સરોવર હોય કે નદી હોય એમાંથી તમને કહ્યું હોય કે તમે આ બાજુથી પેલી બાજુ એટલે કે આ પાળથી પેલા પાળ જાઓ, તો તમે શું કરશો? તો કોઈ કહેશે કે હું તરીને જઈશ, કોઈ કહેશે કે હું કંઈક નાવડીનો સહારો લઈશ, કોઈ કહેશે હું હોડીમાં બેસીને જઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે તમારી જુદી જુદી રાય બતાવો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એવો જ એક સરસ મજાનો પાઠ ભણવાનો છે. પાઠ 1, નાવડી ચાલી. તો આવો આપણે એ પાઠનો અભ્યાસ કરીએ. તો જુઓ, આપણો પાઠ છે 1, નાવડી ચાલી. તો એમાં તમને સરસ મજાના ચિત્રો જોવા મળે છે, બરાબર ને? તો એમાં જુઓ તો ચિત્રમાં પહેલું કોણ છે? દેડકો છે. આ પીલું છે, પીલું એટલે મરઘીનું બચ્ચું. પછી આ કોણ છે? ઉંદર છે. પછી આ કીડી છે ને ભમરો છે. આ બધા જ ફરવા નીકળ્યા. ફરતા ફરતા બધા એક સરોવર આગળ પહોંચ્યા. હવે એ સરોવરનું પાણી જોતા આ જે દેડકો હતો એ તો ખૂબ જ ખુશ થઈ ગયો અને એ બોલવા લાગ્યો. શું બોલવા લાગ્યો? કે ચાલો આપણે આ સરોવરમાં શું કરીએ? તરીએ. તો ખુશ થઈ જતા એ દેડકો બોલી ઉઠ્યો, પાણીમાં કૂદી પડ્યો. અને કૂદી પડ્યા પછી તો એ તો સરોવરમાં તરવાની મજા લૂંટવા લાગ્યો. તરવાની તો બહુ જ મજા પડે. કોને મજા પડે છે? દેડકાને. એ બોલતા બોલતા તરવા લાગ્યો અને તરવાની ખૂબ જ મજા પડે છે એવું કહીને બધાને શું કહેવા લાગ્યો? તમે પણ અહીંયા દેડકાઓ સાથે તરો. પણ અમને તો તરતા નથી આવડતું, પીલું, ઉંદર, કીડી અને ભમરાએ કહ્યું. આ જે કિનારા ઉપર બધા હતા એમને શું કહ્યું? અમને તો તરતા નથી આવડતું. તો એ સાંભળીને દેડકો શું કહેવા લાગ્યો? જોર જોરથી હસવા લાગ્યો. અરે જુઓ ભાઈ, આમને તો તરતા જ નથી આવડતું, બરાબર? આ રીતે હસી કાઢી દીધું. તો આ જોઈ અને બધા જ લોકોએ શું વિચાર્યું? પીલું, ઉંદર, કીડી અને ભમરાને બહુ જ ખરાબ લાગ્યું. આપણા ઉપર કોઈ હસે તો આપણને પણ ખરાબ લાગે, તો આ લોકોને પણ ખૂબ જ ખરાબ લાગ્યું. તો પીલું શું કર્યું? પણ તેઓ નિરાશ ન થયા. એમણે વિચાર્યું કે તરતા નથી આવડતું તો શું થયું? આપણે એક નાવડી બનાવીએ અને એ નાવડી વડે સરોવરની મજા લઈએ. તો પીલું ગયું અને ઝડપથી એક પાંદડું લઈ આવ્યું. આ જે પીલું હતું એ શું લઈ આવ્યું? પાંદડું લઈ આવ્યું. અને પછી ઉંદર એક નાળિયેરની કાચલી લઈ આવ્યો, બરાબર? પછી બીજું કોણ હતું? કીડી એક નાનકડી લાકડી લઈ આવી. ભમરો ઉડતો ઉડતો ગયો અને એક લાંબી દોરી લઈ આવ્યો. જુઓ, આ બધા જ શું કરી રહ્યા છે? પીલું પાંદડું લાવે છે, ઉંદર કાચલી લાવે છે, કીડી લાકડી લાવે છે અને આ ભમરો શું લાવ્યો છે? દોરી લાવ્યો છે. આ રીતે બધા જ એક એક સામાન લઈ આવ્યા. પછી બધા જ કામે લાગી ગયા અને તેમાં ઉંદરે શું કર્યું? દાંત વડે કાચલામાં કાણું પાડી દીધું અને લાકડી ભરાવી દીધી. અને કીડી લાકડી પર ચડી અને શું કર્યું? દોરી બાંધી દીધી. પીલુએ પાંદડું આપ્યું. ભમરાએ ઉંદરને મદદ કરી. આ રીતે બધા મદદ કરી અને નાવડી બનાવી દીધી. અને સૌએ મહેનત કરી, સૌની નાવડી તૈયાર થઈ ગઈ. ધીરે ધીરે નાવડીને પાણી સુધી લાવીને સૌ એમાં બેસી ગયા અને પછી તો તેમની નાવડી શું થઈ? ચાલી નીકળી, બરાબર? આ રીતે બધા જ નાવડીમાં બેસી ગયા અને નાવડી શું થઈ? ચાલી નીકળી. પછી દેડકાએ પાણીમાંથી માથું બહાર કાઢ્યું અને તે તો દંગ જ રહી ગયો. બધાને જોયા એને કે પીલું, ઉંદર, કીડી અને ભમરો નાનકડી નાવડીમાં મોજથી વિહાર કરી રહ્યા છે અને પોતે તો પાણીમાં તરતા તરતા થાકી ગયો છે, બરાબર? આ દેડકો પાણીમાં બહુ જ થાકી ગયો છે અને આ બધા મોજથી નાવડીમાં બેસીને સેર કરી રહ્યા છે. તો એણે શું કહ્યું?
એને એના હસવા પર પછતાવો થવા લાગ્યો. એણે વિચાર્યું કે આ લોકો પાસે પહોંચી જઈને અભિનંદન આપું, પરંતુ નાવડી તો સડસડાટ આગળ ચાલી નીકળી. અને આ ચાલી નીકળ્યા પછી તેને થયું, સૌ સાથે મળીને કામ કરીએ તો સફળતા મળે જ છે. એણે શું કર્યું, પહેલાંથી પોતે એકલો તરવા લાગ્યો અને બધાને બહાર મૂકીને જતો રહ્યો. પરંતુ આ બધાએ હાર માની નહીં. પીલું, કીડી, ભમરો, ઉંદર બધા એક એક વસ્તુ લાવી અને એની નાવડી બનાવી અને એ લોકો મજા પણ કરી. અને સાથે મળીને મજા કરવાથી, સાથે મહેનત કરવાથી સફળતા પણ મળે છે. માટે વિદ્યાર્થી મિત્રો, આ પાઠ ઉપરથી આપણને શું શીખવા મળે છે કે સફળતા મેળવવી હોય તો સૌની સાથે મળીને આપણે મેળવવી જોઈએ.